તમને આ સુખ કેવી રીતના પ્રાપ્ત થયું? અમારો દેહાધ્યાસ જતો રહ્યો. આ શું નામ, તું શૈલેષ જ છું ને, એટલે દુઃખ જ થાય. દુઃખ તારી પાસે આયા જ કરવાનો નિરંતર. મારું નામ અંબાલાલ છે, હું અંબાલાલ નથી. હું જુદો છું આ શરીર થી. આ શરીરમાં 27 વર્ષથી પાડોશી તરીકે કરું છું. આ શરીર ની માલકી પડવું મારે છે નહીં. His soul and his body, નોટ ટાઇટલ. they are since 27 આ as a બોડી ની ટાઇટલ નથી 27 વર્ષથી. આ માઇન્ડ ની નથી અને આ સ્પીચ ની નથી. કોણ તારી જોડે વાતો કરે છે? અંબાલાલભાઈ. આ ઉઠીશ ને, ઉઠીશ એટલે આ વાતો કરશે. આ વાત કરે કે ના કરે ઉઠું એટલે? તો આ $200 નું અંબાલાલ $300 ના થયા. એટલે હું વાત કરતો નથી. આ ઓરિજિનલ ટેપ રેકર્ડ વાત કરે છે. ઓરિજિનલ ટેપ રેકર્ડ ઇઝ સ્પીકિંગ વિથ યુ. એ વક્તા છે, તું શ્રોતા છું, હું જ્ઞાતા દસતા છું, અને વચ્ચે શું બોલી રહ્યા છે એની નોંધ મારી પાસે. સેકન્ડે સેકન્ડ જાગ્રત રહું છું. એક સેકન્ડ પણ ઊંઘ્યો નથી 27 વર્ષથી. જાગૃતિ ઊંઘ્યો નથી. હા, દેહમાં તો દેહ તો હંમેશા આંખ મીટાઈ બધી. સમજ ને? જાગતો છું, ઊંઘો છું, જાગું છું. કોઈ કહે તારે? આ લોકો કે પણ જે શાસ્ત્રો ના સમજવાળા તને કહે ને, એ તને એમ જ કે તું ઉઘાડી વાંખે ઊંઘું છું. એ સમજ્યો દાદા. એ કે છે કે હું સ્પિરિચ્યુઅલી હું છે તો જાગૃત થયો નથી. એટલે ઉઘાડી વાંખે ઊંઘવો જાગૃત થઈ જાય. શું છે?